ફ્રેન્ડ્સ, જેનીસ કિચનમાં આપ સૌનું સ્વાગત છે। તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે ઇડલી, અને એ પણ ઘણી બધી ટિપ્સ સાથે। અને ખાસ કરીને ઇડલી ઈનો કે સોડા વગર કઈ રીતે ફૂલેલી બને, સોફ્ટ બને, અને સાથે જ આ ઇડલી એકદમ સફેદ કઈ રીતે બને, એ બધી જ ટિપ્સ આજે તમને આ વિડીયોમાં જોવા મળશે। તો વિડીયો પૂરો જરૂરથી જોજો, અને જો તમને મારી રેસીપી પસંદ આવે તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। તો ચાલો આપણે એકદમ ઝડપથી જોઈ લઈએ ઇડલીની પહેલેથી તે છેલ્લે સુધીની ફૂલ રેસીપી। તો ઇડલી બનાવવા માટે આપણે સૌથી પહેલાં દાળ ચોખા પલાળવાના છે। તો અમે 4 વાટકી ચોખા લીધા છે, જે ખીચડીના ચોખા આવે છે ને એ લીધા છે, અને એની સાથે 1 વાટકી અડદની દાળ લીધી છે, ફોતરા વગરની। આ એનું પરફેક્ટ માપ હોય છે ઇડલી માટેનું। તો દાળ અને ચોખા મેં બંને મિક્સ પલાળી દીધા છે, અને આ દાળ ચોખાને આપણે 6 થી 7 કલાક માટે પલાળવાના છે। 5 થી 6 કલાક થઈ ગઈ છે, અને દાળ ચોખા સરસ પલળી ગયા છે, એકદમ ફૂલાઈ ગયા છે। અને એની સાથે મેં અડધી ચમચી જેટલી મેથી દાણા નાખ્યા છે। મેથી દાણા નાખવાથી આપણી ઇડલી એકદમ સરસ ફૂલેલી બનશે અને આથો જલ્દી આવશે। એટલે મેથીના દાણા થોડા નાખવાના, 8-10 દાણા નાખવા હોય તેટલા નાખી શકાય। મેં અત્યારે થોડાક વધારે નાખ્યા છે, પણ 8 થી 10 દાણા નાખો એટલે ચાલે। તો હવે આનું આપણે બેટર બનાવવાનું છે। તો આપણે બેટર બનાવીએ એ પહેલાં હું તમને ઇડલી વ્હાઈટ અને એકદમ સોફ્ટ કઈ રીતે બને ને એની તમને ટિપ્સ આપી દઉં। તો આ દાળ ચોખાની સાથે આપણે 1 વાટકો ભરીને પૌવા પલાળેલા છે, લગભગ આ 100 થી 150 ગ્રામ હશે। તો આ પલાળી દીધા છે સરસ ધોઈને, અને એ પૌવાને આપણે જ્યારે બેટર બનાવીએ ત્યારે મિક્સર જારમાં સાથે સાથે થોડા એડ કરતું જવાનું છે। પૌવા થોડા જ નાખશો ને એટલે ઇડલી એકદમ વ્હાઈટ અને ફૂલેલી સોફ્ટ બનશે। જો તમારી પાસે પૌવા ના હોય તો રાંધેલા ચોખા હોય ને, ભાત, એ પણ તમે 1 વાટકી એડ કરી શકો। તો હવે આપણે બેટર બનાવીએ। અને હું આ દાળ ચોખા અને પૌવાનું બેટર છે ને એ મિક્સરના સૌથી નાનું જાર આવે છે ને ચટણીનું, એમાં જ પીસું છું। એમાં એકદમ સ્મૂથ, ઝીણું અને એકદમ પરફેક્ટ બેટર બને છે, એટલે હું હંમેશા એમાં જ બનાવું છું। થોડી વાર લાગે પણ સરસ બને છે। તો આપણે બધા જ દાળ ચોખા અને પૌવાને પીસી લીધા છે, ને સરસ સ્મૂથ બેટર બનીને તૈયાર થયું છે। હવે તમને ખાસ ટિપ્સ આપવાની છે કે ઇડલી ઈનો કે સોડા વગર જ કઈ રીતે એકદમ ફૂલેલી અને સોફ્ટ બને। તો આ ટિપ્સ જરૂર જોજો અને ફોલો પણ કરજો। હવે આપણે આ બેટરને હાથેથી મિક્સ કરવાનું છે 4 થી 5 મિનિટ સુધી। હાથેથી બેટર મિક્સ કરશો એટલે એમાં ફર્મેન્ટેશન થશે, અને બેટરમાં એકદમ સરસ આથો આવશે, અને તમારે તેમાં ઈનો કે સોડા કોઈ પણ વસ્તુ નાખવાની જરૂર નહીં પડે, અને ઇડલી એકદમ સરસ બનીને તૈયાર થશે। હવે આપણે આ બેટરને ઢાંકી અને 6 થી 7 કલાક સુધી આને આથો આવવા માટે રાખી દેવાનું છે। કોઈ પણ ગરમ જગ્યા હોય, ગરમી મળે એવી જગ્યાએ રાખી દેવાનું, એટલે એકદમ સરસ આથો આવી અને તૈયાર થશે, અને ઇડલી એકદમ સરસ બનશે। 7 કલાક જેવું થઈ ગયું છે ને, હવે આપણે ઇડલીનું બેટર ચેક કરીએ। તો એકદમ સરસ આથો આવીને તૈયાર થયો છે। તપેલું એકદમ ઉપર સુધી ભરાઈ ગયું છે, એટલે જોઈને જ ખબર પડી જાય કે આથો એકદમ સરસ આવ્યો છે। હાથેથી બેટર મિક્સ કરીએ એટલે આ રીતે સરસ આથો આવે। હવે હું તમને આ બેટર ચમચાથી હલાવીને પણ બતાવું કે કેવો આથો આવ્યો છે। જો જોઈ શકો છો, એકદમ સરસ આથો આવ્યો છે, એટલે આમાં કાંઈ પણ નાખવાની જરૂર ના રહે। હવે આના ઢોસા પણ સરસ બને અને ઇડલી પણ સરસ બને। જો તમારે ઢોસા બનાવવા હોય તો પણ આ જ રીતે તમે બેટર બનાવો, એકદમ સરસ ઢોસા બનીને તૈયાર થશે। તો અત્યારે આપણે ઇડલી બનાવવા માટે આમાંથી થોડુંક બેટર બાઉલમાં લઈ લઈશું, અને પછી એમાં થોડુંક મીઠું નાખીશું। બધા બેટરમાં આપણે એકસાથે મીઠું નહીં નાખીએ। બેટર આપણે બાઉલમાં થોડું લેતા જવાનું, ને એમાં થોડું મીઠું એડ કરી અને જેમ જરૂર પડે એમ લેતા જઈશું। કારણ કે આમાંથી બેટર આપણે જો વધે એને ફ્રીજમાં રાખી દેવું હોય તો ફ્રીજમાં રાખી દેવાય, એટલા માટે આપણે એકસાથે મીઠું નહીં નાખીએ। હવે આને આપણે 2 થી 3 મિનિટ સુધી આ રીતે મિક્સ કરી લઈએ, એટલે બેટર એકદમ સરસ મિક્સ થઈ જાય, અને પછી આપણે એની ઇડલી બનાવીએ। અને ઇડલી એટલી સરસ બનીને તૈયાર થશે કે તમને જોઈને જ ખાવાનું મન થઈ જશે। एकदम सफ़ेद फूलेली अने एकदम सॉफ्ट बनशे।
તો ચાલો હવે આપણે થોડુંક બેટર બાઉલમાં લઈ લઈએ, મીઠું નાખીએ અને પછી આની ઈડલી બનાવીએ. તો આપણે બાઉલમાં હવે બેટર થોડુંક લઈ લઈશું. 7 થી 8 ઈડલી થાય એટલું. મારે 8 ઈડલી એકસાથે બને એવડું સ્ટેન્ડ છે 8 ઈડલીનું, એટલે 8 ઈડલી થાય એટલું બેટર હું બાઉલમાં લઈ લઈશ. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું, એટલે મીઠું બેટરમાં એકદમ સરસ મિક્સ થઈ જાય. તો બસ બેટરમાં મીઠું મિક્સ થઈ ગયું છે. હવે આને આપણે ઈડલી સ્ટેન્ડમાં લઈ લેવાનું છે. ઈડલી સ્ટેન્ડ મેં પહેલેથી જ ઓઇલથી ગ્રીસ કરેલું છે, એટલે બસ એમાં એડ જ કરવાનું છે અને સ્ટીમર પણ ગરમ મૂકી દીધું છે, એટલે આપણે ઝડપથી ઈડલી બનાવીએ. તો ચાલો હવે આ બેટરને આપણે ઈડલી સ્ટેન્ડમાં લઈ લઈએ. હવે ઓઇલથી ગ્રીસ કરેલા ઈડલી સ્ટેન્ડમાં આપણે 1 ચમચા જેટલું બેટર એડ કરીશું. બહુ વધારે પડતું નહીં ભરવાનું, કારણ કે ઈડલી ફૂલે તો ઈડલી બહાર આવે અને એકબીજા સાથે ઈડલી ચોંટી જાય, એટલે માપસરનું આપણે બેટર ભરવાનું. તો 2 સ્ટેન્ડ છે મારી પાસે, તો બંને સ્ટેન્ડ આપણે ભરી લઈશું. અને સ્ટીમર પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આને આપણે સ્ટીમરમાં રાખી દેવાનું છે. બંને સ્ટેન્ડ આપણે એક સાથે જ રાખી દઈશું અને હવે આને આપણે ઢાંકી અને 10 મિનિટ સુધી પાકવા દઈશું. 10 મિનિટમાં સરસ ઈડલી તૈયાર થઈ જશે. તો 10 મિનિટ થઈ ગઈ છે અને હવે ચેક કરી લઈએ ઈડલી થઈ ગઈ છે કે નહીં. તો ખોલી લઈએ. તો આ જોઈને જે આપણને ખાવાનું મન થઈ જાય એવી એકદમ સફેદ ઈડલી બની છે. ઈડલી સરસ ફૂલી પણ છે. હવે આને આપણે છરીની મદદથી ચેક કરી લઈએ કે અંદરથી કાચી તો નથી ને. તો બેટર આમાં ચોંટતું નથી, એટલે ઈડલી આપણી પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આ ઈડલી સ્ટેન્ડને આપણે સ્ટીમરમાંથી બહાર કાઢી લઈશું અને બહાર કાઢ્યા પછી પણ આને 2 થી 3 મિનિટ સુધી રેસ્ટ આપવાનો, એટલે ઈડલી એકદમ સરસ રીતે નીકળી જશે. નહીં તો ઘણીવાર ચોંટી જતી હોય, પણ જો તમે 2 થી 3 મિનિટનો રેસ્ટ આપી દેશો તો ઈડલી એકદમ સરસ રીતે નીકળશે. તો આને 2 થી 3 મિનિટ આપણે રેસ્ટ આપીએ અને પછી ઈડલીને બહાર કાઢીએ. તો 3 મિનિટ જેવું થઈ ગયું છે અને ઈડલી થોડી ઠંડી થઈ ગઈ છે, એટલે હવે એકદમ આસાનીથી નીકળી જશે. તો હવે આને આપણે સર્વ કરી લઈએ. આજે આપણે આ ઈડલીને કેળના પત્તામાં સર્વ કરીશું, એટલે એકદમ સરસ સાઉથ ઇન્ડિયન લુક આવશે. અને આ ઈડલીને આપણે નાળિયેરની ચટણી અને ગરમા ગરમ સાંભર સાથે સર્વ કરવાની છે. આપણે 2 થી 3 મિનિટનો જે રેસ્ટ આપ્યો એના કારણે ઈડલી તમે જોઈ શકો છો એકદમ આસાનીથી તરત જ અને આખી જ નીકળે છે. પણ જો તમે રેસ્ટ ના આપો અને ગરમા ગરમ જ સ્ટેન્ડમાંથી કાઢશો તો ઈડલી નીચેથી ચોંટી રહેશે અને તૂટી પણ જશે. તો આ રીતે રેસ્ટ આપીને જ ઈડલી કાઢવાની. હવે હું તમને ઈડલી હાથમાં લઈને પણ બતાવું કે કેટલી સફેદ બની છે અને કેટલી ફૂલેલી બની છે. એકદમ જાળીદાર જોઈ શકો છો કે એકદમ સરસ ફૂલીને બનીને તૈયાર થઈ છે. અને આપણે આમાં ઈનો કે સોડા કોઈ પણ વસ્તુ યુઝ નથી કરી, બસ એ હાથનું જે ફર્મેન્ટેશન થયું એના કારણે આવી સરસ ઈડલી બને છે. હવે નાળિયેરની ચટણી પણ આપણે સર્વ કરી લઈશું. નાળિયેરની ચટણીની રેસીપી પણ મારી ચેનલ પર તમને મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું લિંક મૂકી દઈશ, તેમાં તમને જોવા મળશે. હવે ગરમા ગરમ સાંભર પણ સર્વ કરી દઈશું. આ સાંભરની રેસીપી પણ તમને મારી ચેનલ ઉપર જોવા મળશે. એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી જ દઈશ, એટલે તમને બંને રેસીપી જોવા મળશે. તો બસ હવે તૈયાર છે આપણી સાઉથ ઇન્ડિયન થાળી, ગરમા ગરમ ઈડલી, સાંભાર અને નાળિયેરની ચટણી. તમને મારી આ રેસીપી કેવી લાગી એ તમે મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને ઘણી બધી ટિપ્સ સાથે આપણે આ રેસીપી બતાવી છે. તો રેસીપી તમને જો પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને બાજુમાં આપેલ બેલ આઇકોન પર જરૂર દબાવજો, જેથી કરીને મારી કોઈ પણ નવી રેસીપી હશે તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચશે. જય શ્રી કૃષ્ણ.